સવજીભાઈ પટેલ અને નર્મદાબેન પટેલ. સવજીભાઈ અમારે મિસિસ છે અને એને પગનો જે દુખાવો હતો સતત 2 વર્ષથી હતો અને ત્યાર પછી હોસ્પિટલ મારુતિ હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા, એડમિટ કરવામાં આવ્યા અને ડૉક્ટર વિરલ પટેલ ના થ્રુ ડૉક્ટર થકી ઓપરેશન કરવામાં આવ્યું અને બહુ સારી રીતે અને સરસ રીતે ઓપરેશન સક્સેસ અને ચાલવાનું બધું રીતે રેડી છે. હોસ્પિટલનો સારો સ્ટાફ બી બહુ સારી રીતે પોતાની ફરજ અદા કરી. તેથી આમ સૌને આ દર્દીઓ અમારા જે સૌને એક સારો સપોર્ટ મળ્યો.